नमस्कार विद्यार्थी मित्रों, क्वेश्चन पेपर टू विभाग डी 54मो प्रश्न, घरगथ्थु विद्युत परिपथ नो डायाग्राम आकृति सह वर्णवो। ख्याल छे तमने 13मो पाठ छे आकृति। मित्रों लियो, मित्रों शुरुआत करशु, घना बधा पॉइंट लखवाना के विद्युत कई जगह उत्पन्न थाय छे, पावर स्टेशन में उत्पन्न थाय छे, त्यांथी आ विद्युत अपना घर सुधी आवे छे, कई रीते त्यांथी आ विद्युत ऊंचा थांभला परना तार द्वारा, ऊंचा थांभला परना तार द्वारा, अपना घर में थांभलाना तार परथी ने ज विद्युत आवे छे, अथवा अंडरग्राउंड तांबाना जाड़ा तार द्वारा अपना घर सुधी पहुंचे छे। हम पहला पॉइंट में कही दीधु तो विद्युत पावर स्टेशन में उत्पन्न थाय छे, बीजा पॉइंट में ही कीधु कि आ विद्युत ऊंचा थांभला परना तार द्वारा के अंडरग्राउंड जमीन नी अंदर वायरिंग करी अने अपना घर सुधी पहुंचे छे। मित्रों घरगथ्थु वायरिंग ना मुख्य त्रण प्रकार छे, घरगथ्थु वायरिंग ना मुख्य त्रण प्रकार छे। पहलो प्रकार लाइन वायर कही सको छो, एने लाइव वायर कही सको छो, एने पॉजिटिव कही सको छो, जेना द्वारा विद्युत प्रवाह, जेम के आ लाइन वायर छे जो, जेना द्वारा विद्युत प्रवाह अपना घर सुधी पहुंचे छे, अने एनी ऊपर जे पीवीसी नु अवाहक आवरण होय छे एनो वर्ण संकेत छे मित्रों लाल रंग। आम एनो वर्ण संकेत लाल रंग छे, એને તમે કોઈ પણ નામથી બોલાવી શકો છો, એને લાઇન વાયર પણ કહી શકો છો, એને લાઈવ કહી શકો છો, જીવંત કહી શકો છો, પોઝિટિવ કહી શકો છો, એસી મેન્સ કહી શકો છો, ઘણા બધા નામ છે, અને એના પર જે આવરણ હોય છે લાલ રંગનું હોય છે। બીજું વિદ્યુત પ્રવાહ લાઇવ વાયર દ્વારા આપણા ઘરમાં આવે, વપરાય ને નેગેટિવ દ્વારા ન્યુટ્રલ વાયર દ્વારા ઘરની બહાર જાય છે, એટલે કે જીબી દ્વારા આપણને બે વાયર પ્રોવાઈડ કરવામાં આવે છે, એટલે બીજા વાયરને હું ન્યુટ્રલ વાયર અથવા નેગેટિવ કહીશ, અને એનો વર્ણ સંકેત છે કાળો રંગ। અને મિત્રો ત્રીજું, આપણું ઘર અથવા બિલ્ડિંગ બનતું હોય ત્યારે જ ફિટ કરવામાં આવેલું હોય અર્થિંગ વાયર। આમ ત્રીજું મિત્રો અર્થિંગ વાયર, અને અર્થિંગ વાયરનો વર્ણ સંકેત લીલો રંગ છે। બહુ પૂછાય છે, રંગ પૂછાય છે, લાઈવ વાયર ન્યુટ્રલ અર્થિંગનો બહુ પૂછાણો, તો આ ત્રણેય વાયર વિશે ચર્ચા કરી। હવે મિત્રો જોઈએ કે શું થાય છે,
મિત્રો, આ વાયરો વિદ્યુત બોર્ડના એટલે કે મુખ્ય ફ્યુઝમાંથી ઇલેક્ટ્રિક મીટરમાં થઈ મુખ્ય સ્વિચ બોર્ડ સુધી પહોંચે છે. ક્યાંથી? તો કે મુખ્ય ફ્યુઝમાંથી. આ વાયરો મુખ્ય ફ્યુઝમાંથી વિદ્યુત મીટર ઇલેક્ટ્રિક મીટરમાં થઈ ઘરના મુખ્ય સ્વિચ બોર્ડ સુધી પહોંચે છે. આપણા ઘરમાં ડ્રોઈંગ રૂમની અંદર એક સ્વિચ બોર્ડ હોય છે, એની અંદર નાના નાના ફ્યુઝ પણ હોય છે, એ ઘરનું મુખ્ય સ્વિચ બોર્ડ છે. મિત્રો, આ મુખ્ય સ્વિચ બોર્ડમાં ઘરની જરૂરિયાત મુજબ અલગ અલગ પરિપથ માટે અલગ અલગ ફ્યુઝની રચના હોય છે. જો આપણું ઘર મોટું હોય તો એને નાના નાના પરિપથોમાં વહેંચી દીધું હોય અને દરેક પરિપથનો એક ફ્યુઝ મુખ્ય સ્વિચ બોર્ડમાં હોય છે. આ મુખ્ય સ્વિચ બોર્ડમાં બે ત્રણ ફ્યુઝ હોઈ શકે. એક ફ્યુઝ તમે ખેંચી લ્યો એટલે આપણા ઘરના અમુક વિસ્તારની લાઇટ વહી જાય છે, આખા ઘરની નહીં. મુખ્ય સ્વિચ બોર્ડમાં ઘરની જરૂરિયાત મુજબ અલગ અલગ પરિપથ માટે અલગ અલગ ફ્યુઝની રચના, અને ત્યાંથી આ વાયરો ઘરમાં વિદ્યુત પ્રવાહ લાવવાનું કાર્ય કરે છે. આમ મુખ્ય સ્વિચ બોર્ડમાંથી એટલે કે ત્યાંથી આ વાયરો ઘરમાં વિદ્યુત પ્રવાહ લાવવાનું કાર્ય કરે છે. મિત્રો, અહીંયા સ્વિચ હોવી જોઈએ. આકૃતિમાં આઈપી નથી પણ ખરેખર હોવી જોઈએ. ઓકે મિત્રો, આ વાયરોને ઓન ઓફ સ્વિચ દ્વારા ઉપકરણો સાથે જોડવામાં આવે છે. એટલે કે ઉપકરણોને ઓન ઓફ સ્વિચ દ્વારા આ વાયરો સાથે જોડવામાં આવે છે. મિત્રો, દરેક ઉપકરણને જોઈ શકો છો. આ લીલા રંગનો વાયર છે, કયો વાયર કહેવાય? અર્થિંગ વાયર. આ પોઝિટિવ દ્વારા વિદ્યુત પ્રવાહ આપણા ઘરમાં આવે, વપરાય, ને નેગેટિવ દ્વારા પાછો વહી જાય. મિત્રો, દરેક ઉપકરણને તમારે અર્થિંગ વાયર સાથે જોડવું જોઈએ અને આ માટે 3-પિન પ્લગનો ઉપયોગ કરવો જોઈએ. 3-પિન પ્લગ. બીજું, આપણા ઘરમાં વિદ્યુત પ્રવાહની બે પ્રકારની લાઈન મળે છે, 5 એમ્પિયર અને 15 એમ્પિયર. આપણે ખબર છે હીટર, એર કન્ડિશનર, ગીઝર, એના માટેનું પિન સોકેટ મોટું હોય છે. જ્યારે આપણે મોબાઈલ ચાર્જિંગ કરતા હોય તો એ નાના પિન સોકેટમાં કરતા હોય છે, ટીવી, પંખો, ટ્યુબલાઇટ. તો મિત્રો, જે ઉપકરણોનો પાવર રેટિંગ નીચો હોય એને 5 એમ્પિયરની લાઈન મળે છે, અને જે ઉપકરણોનો પાવર રેટિંગ ઊંચો હોય એને 15 એમ્પિયર પ્રવાહની લાઈન મળે છે. આપણા ઘરમાં આવતો વિદ્યુત પ્રવાહ એસી હોય છે, એનો વોલ્ટેજ 220 વોલ્ટ અને આવૃત્તિ 50 હર્ટ્ઝ હોય છે. આવૃત્તિ એટલે આપણે એસી વિદ્યુત પ્રવાહ ખ્યાલ છે ને તમને, દિશા બદલતો પ્રવાહ.
દિશા બદલે. મેં કીધું તમે જનરેટરમાં આવે છે બ્રશ બી વન થી બી ટુ, બી ટુ થી બી વન, એક દોલન પૂર્ણ થાય. આમ એક સેકન્ડમાં થતા દોલનની સંખ્યાને આવૃત્તિ કહે છે. આપણા ઘરમાં આવતો વિદ્યુત પ્રવાહ એસી છે, એની આવૃત્તિ 50 હર્ટ્ઝ છે. એનો મતલબ એમ કે એક સેકન્ડમાં એ 50 દોલન પૂરા કરે છે. એનો મતલબ એમ કહો કે એક સેકન્ડમાં એ 100 વખત દિશા બદલે છે. અને મિત્રો, આ જે જોડાણ છે બધું એ સમાંતર જોડાણ છે. આમ ઘરનું સમગ્ર વાયરિંગ સમાંતર જોડાણમાં કરવામાં આવે છે. તો મિત્રો, પાછી આ પ્રશ્નની ચર્ચા કરી લે. મેં શું કીધું, એક પછી એક પોઈન્ટ બોલતો જઈશ, તમે સાંભળતા જાજો, કે વિદ્યુત પાવર સ્ટેશનમાં ઉત્પન્ન થાય છે. ત્યાંથી આ વિદ્યુત થાંભલા પર, ઊંચા થાંભલા પરના તાર કે અંડરગ્રાઉન્ડ તાંબાના જાડા તાર દ્વારા આપણા ઘર સુધી પહોંચે છે. ઘરગથ્થુ વાયરિંગના મુખ્ય 3 પ્રકાર છે. લાઇન વાયર, લાઇવ વાયર, પોઝિટિવ, એનો વર્ણ સંકેત છે લાલ રંગ. ન્યુટ્રલ નેગેટિવ, એનો વર્ણ સંકેત છે કાળો રંગ. અને અર્થિંગ વાયર, એનો વર્ણ સંકેત છે લીલો રંગ. આ વાયરો મુખ્ય ફ્યુઝમાંથી ઇલેક્ટ્રિક મીટરમાં થઈ ઘરના મુખ્ય સ્વિચબોર્ડ સુધી પહોંચે છે. મુખ્ય સ્વિચબોર્ડમાં ઘરની જરૂરિયાત મુજબ અલગ અલગ પરિપથ માટે અલગ અલગ ફ્યુઝની રચના હોય છે. ત્યાંથી આ વાયરો ઘરમાં વિદ્યુત પ્રવાહ લાવવાનું કાર્ય કરે છે. ઉપકરણોને ઓન ઓફ સ્વિચ દ્વારા વાયરો સાથે જોડવામાં આવે છે. દરેક ઉપકરણને અર્થિંગ વાયર સાથે જોડવામાં આવે છે. આપણા ઘરમાં વિદ્યુત પ્રવાહની 2 પ્રકારની 5 એમ્પિયર અને 15 એમ્પિયરની લાઇન મળે છે. જે ઉપકરણોનો પાવર રેટિંગ નીચો હોય તેને 5 એમ્પિયર પ્રવાહની લાઇન સાથે જોડવામાં આવે છે. દાખલા તરીકે ટીવી, વિદ્યુત પંખો, ટ્યુબલાઇટ વગેરે. જે ઉપકરણોનો પાવર રેટિંગ ઊંચો હોય તેને 15 એમ્પિયર પ્રવાહની લાઇન સાથે જોડવામાં આવે છે. દાખલા તરીકે ઇસ્ત્રી, ગીઝર, વિદ્યુત હીટર, એર કન્ડિશનર વગેરે. આપણા ઘરમાં આવતો વિદ્યુત પ્રવાહ એસી હોય છે અને તેનો વોલ્ટેજ 220 વોલ્ટ અને આવૃત્તિ 50 હર્ટ્ઝ હોય છે. અને ઘરનું સમગ્ર વાયરિંગ સમાંતર જોડાણમાં કરવામાં આવે છે. તો એક અગત્યનો પ્રશ્ન હતો મિત્રો. આભાર.